નમસ્કાર દર્શક મિત્રો, ડીએનટીવીના ન્યૂઝ રૂમમાંથી હું હેતલ શાહ આપનું સ્વાગત કરું છું. સમાચાર વિગતવાર જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. શાદી ઉત્સવ ક્યા તહેવાર, લિજ્જત પાપડ હો હર બાર, કરમ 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 કરમ, મજેદાર લિજ્જતદાર, સાથ સ્વાદ મે લિજ્જત લિજ્જત પાપડ. ખાદી ઓર ગ્રામ ઉદ્યોગ કમિશન દ્વારા માન્ય શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ કા. શહેરની વિવિધ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તણૂક થવા બાબતે શહેર શિવસેના દ્વારા ડીઓને આવેદન પાઠવાયું. વોર્ડ નંબર 9માં પ્રાથમિક સુવિધાના અભાવને લઈ સ્થાનિક મહિલાઓ દ્વારા કડાયો મોરચો. સૌથી મોટું અને વજનદાર પોર્ટ્રેટ સ્ક્રૂ વડે બનાવી શહેરના હરિઓમ ગુર્જરે સર્જ્યો વર્લ્ડ રેકોર્ડ. હવે જોઈએ સમાચાર વિગતવાર. શહેરની વિવિધ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ સાથે થતા ગેરવર્તણૂક બાબતે શિવસેના દ્વારા ડીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. થોડા દિવસ અગાઉ શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ શાળામાં એક બાળકી સાથે ગેરવર્તનનો બનાવ બનવા પામ્યો હતો અને આ બાબતે સ્કૂલ સંચાલકો દ્વારા શિક્ષકનું રાજીનામું લેવામાં આવ્યું હતું. જ્યારે બીજી બાજુ ગઈકાલે શહેરની ખંડેરાવ માર્કેટ પાસેની ખાનગી શાળામાં ધોરણ 10માં ભણતી વિદ્યાર્થિનીને પણ માર મારવાનો બનાવ બન્યો હતો, જેને લઈને વિદ્યાર્થીઓની માનસિકતા પર અસર થતા વિદ્યાર્થીઓ સ્કૂલે જતા પણ ડરતા હોય શહેર શિવસેના તરફથી ડીઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. આજે શિવસેના વડોદરા શહેર પ્રમુખ પ્રદીપ બાગુલના આદેશ અનુસાર છેલ્લા ઘણા સમયથી વડોદરાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓ પર અત્યાચાર વધી રહ્યા છે. 3-4 દિવસ પહેલાં ગોરવાની સ્કૂલમાં 2 વર્ષની વિદ્યાર્થી જોડે જે ઘટના બની એ આપણે સૌ જાણીએ છીએ. તેમ છતાં ગઈકાલે ખંડેરાવ માર્કેટની એક સ્કૂલમાં પણ આ પ્રકાર ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો. અમારી રજૂઆત એવી છે કે છોકરાઓ સ્કૂલમાં ભણવા જાય છે, નહીં કે માર ખાવા. છોકરાઓની ભૂલ થતી હોય તો એમને સમજાવવા જોઈએ, નહીં કે એમને મારવા જોઈએ. માર મારવાથી છોકરાઓના માનસિક અસર થાય છે, જેના કારણે તે લોકો સ્કૂલમાં પણ જતા બીવે છે. આવા ટાઈમે એમને માનસિક સંતુલન ખોવાનો વારો આવી જાય છે. ત્યારે અમારી એક રજૂઆત હતી ડીઓ કચેરીમાં કે તમે એક પરિપત્ર બહાર પાડો જેથી કરીને ભવિષ્યમાં આવું કોઈ પણ પ્રકારનું પગલું ના ભરાય. કોઈ આવું પગલું ભરનારની સામે માત્ર રાજીનામું કે માફીપત્ર લખાવવાથી આ વસ્તુનું સોલ્યુશન નહીં આવે. જે વ્યક્તિ આવું કરે છે એમની ઉપર તો એક્શન લેવાય, સાથે સાથે જે સ્કૂલોમાં એ લોકોએ આવું કર્યું છે એ સ્કૂલ પર પણ એક્શન લેવામાં આવે, એક પરિપત્ર બહાર પાડવામાં આવે એવી અમારી માંગણી હતી, જે અમે ડીઓ કચેરીમાં આજે કરી છે. વોર્ડ નંબર 9ની મહિલાઓ દ્વારા મોરચો કાઢી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આજવા રોડ લક્ષ્મીનગરમાં છેલ્લા કેટલાય સમયથી ગંદુ પાણી, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટો ન હોય સ્થાનિકો પરેશાન થઈ ગયા હતા. લક્ષ્મીનગરમાં રહેતે સાહેબ 3 મહિને સે મેં કોર્પોરેશનમાં ધક્કા ખાતે ખાતે થક ગયા હું. ગટરમાં સે પાણી ઉગર રહ્યા હૈ, પૂરે મેં ગલીમાં પાણી ભરા હુઆ હૈ. તુમ દેખોગે તો સામને બબૂલા માર રહા હૈ ગટર પૂરા. 3 મહિને સે કોઈ નહીં દેખને આતા હૈ ઓર પૂરી ગલી કે અંદર બાસી બાસ હૈ. પાણી પીને કા પીઓ તો ઉસમેં કીડે નિકલ લે. કીડે બહાર બોતલ મેં ભરો યા બાલ્ટી મેં ડોલ મેં ભરો તો કીડે દિખાઈ દેંગે તુમકો. આપ યહાં કે નગર સેવકો બતાયે ઇસ બારે મેં. સબ સબ કોઈ નહીં આતા હૈ ઇધર દેખને કે લિયે. કોઈ નહીં આતા હૈ સાહેબ. જેને લઈ વારંવાર સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ના આવતા સ્થાનિક મહિલાઓએ એકત્રિત થઈ વોર્ડ નંબર 9 ખાતે ગંદા પાણી સાથે મોરચો કાઢી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. માખી ગટરો ને મચ્છરો ને કોઈ પાવડર નાખવા કે વારવા વાળા કોઈ આવતું નહીં. હું નહીં કોઈ દિવસ કોઈ જોવા પણ આવતું નહીં. વોટિંગ લેવાનું હોય તો બધા ઢોલ વગાડી વગાડીને આવે છે, બરાબર છે? તો અમારા છોકરા બીમાર પડે તો અમને કોણ જોવે? જોવે કોઈ?
કોઈ જોવા હરકું આવતું નહીં, તો સાહેબોને એટલી ખબર ના પડે કે આ લોકો કેવી રીતે જીવે છે એવું. સૌથી મોટું અને વજનદાર પોર્ટ્રેટ સ્ક્રુ વડે બનાવી શહેરના હરિઓમ ગુર્જરે રેકોર્ડ સર્જીધો છે. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રશંસક અને ચાહક એવા હરિઓમ ગુર્જરે સ્ક્રૂ જેવા નવા જ માધ્યમને પસંદ કરી સૌથી મોટું પોર્ટ્રેટ બનાવ્યું છે. આ વિક્રમ સર્જક પોર્ટ્રેટ 48 કલાક અને 35 મિનિટમાં 17,920 સ્ક્રૂનો ઉપયોગ કરીને બનાવાયું છે, જેમાં 12,080 કાળા અને 5,840 સફેદ સ્ક્રૂનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 48x40ની સાઇઝ 13.333 ચોરસ ફૂટના ક્ષેત્રફળમાં સફેદ સનમાઇકા લગાવેલા બ્લેકબોર્ડ ઉપર આ પોર્ટ્રેટ સૌથી મોટું સ્ક્રૂ પોર્ટ્રેટ બનાવવામાં આવ્યું છે. આ પોર્ટ્રેટમાં સ્ક્રૂ જેવા રફ અને ટફ માધ્યમથી મોદીજીનું વ્યક્તિત્વ, હાવભાવ અને દ્રઢતાને અંકિત કરવામાં કલાકાર સફળ થતા આ પોર્ટ્રેટને લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ, એશિયા બુક ઓફ રેકોર્ડ્સ, યુનિક બુક ઓફ રેકોર્ડ્સમાં 2018ના એડિશનમાં સ્થાન મળ્યું છે. આ મેં નરેન્દ્ર મોદીજીનું પોર્ટ્રેટ બનાવ્યું છે, એમાં મીડિયમ તરીકે મેં સ્ક્રૂ યુઝ કર્યા છે અને એમાં બે કલરના બ્લેક એન્ડ વ્હાઈટ પોર્ટ્રેટ બનાવ્યું છે. નરેન્દ્ર મોદીજીએ જે રીતે નોટબંધી કરીને જે આકરા પગલાં લીધા દેશની ઇકોનોમીની હેલ્થ માટે, તો મને થયું કે એમાં જે દેશની ઇકોનોમીને જે હાનિ કરે છે એવા લોકોના સ્ક્રૂ ટાઈટ કરી દીધા છે, એટલે સ્ક્રૂનું મીડિયમ યુઝ કર્યું છે. આનું વજન છે 35 કિલો 100 ગ્રામ અને એમાં મેં 17,920 એટલે કે 18,000 સ્ક્રૂ મેં વાપરેલા છે. 38 કલાક અને 35 મિનિટમાં મેં પૂરું કર્યું છે. દિવસ તો એવા નથી કાઉન્ટ કરેલા, પણ જ્યારે જે પ્રમાણે હું કામ કરતો હોઉં એ પ્રમાણેનું મેં એનું રેકોર્ડ રાખ્યો છે. મારી તો ઈચ્છા છે કે મોદીજીને પ્રેઝન્ટ કરીએ, એટલે હવે પીઓમાં વાત કરીશ, ત્યાં મોકલીશું બધી ડિટેલ્સ અને જ્યારે પોસિબલ હશે ત્યારે એમને હેન્ડઓવર કરીશું, નહીં તો પછી એનું ઓક્શન કરીને જે એમાઉન્ટ આવે એ મોદીજીને અર્પણ કરીશું એવી છે. હરિઓમ ગુર્જર. મુસ્લિમ ભાઈઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. શહેરના બાપોદ વિસ્તારમાં રહેતા અને હિજરત કરી ગયેલા મુસ્લિમ બિરાદરોને સિક્યુરિટી આપવા બાબતે મુસ્લિમ ભાઈઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આજ હમ લોગ જો જમિયત ઓર દૂસરી તંઝીમ કે જિમ્મેદાર હૈ વો કલેક્ટર સાહેબ કો આવેદન પત્ર દેને આયે થે કે કઈ દિનો સે બર્મા કે મુસલમાનો પર રોહિંગ્યા મુસ્લિમ હૈ ઉન પર ઓર માસૂમ બચ્ચો પર જુલમ હો રહા હૈ ઓર ઇસકે અલાવા હમને દૂસરી બાત ઓર ભી સુની કે સિર્ફ મુસલમાનો પર નહીં દૂસરે પરિવાર ભી હૈ જો હમારે યહાં કે હૈ હિન્દુસ્તાન ઉન પર ભી જુલમ ક્યું હો રહા હૈ જુલમ હર હાલ મેં જુલમ હૈ કિસી ભી અકલમંદ આદમી કો યે મંજૂર નહીં હોગા યા કિસી ભી ઇન્સાફ ઓર અદલ પર જો ચલને વાલે લોગ હોં વો જુલમ કો બરદાશ્ત નહીં કર સકતે હૈ ઇસકે ખિલાફ હમને યે આવેદન પત્ર દિયા કલેક્ટર સાહેબ કે પાસ હમ મૌન રેલી કી શકલ મેં ઓર વો ભી સિર્ફ જિમ્મેદાર આયે હૈ ઓર હમને કોઈ જ્યાદા ભીડ જમા નહીં કી કલેક્ટર સાહેબ ને હમસે આવેદન પત્ર કબૂલ કિયા ઓર કહા હમ જરૂર ઇસ બાત કો આગે પહોંચાયેંગે આપકે. શહેરના VTETના ટ્રાફિક જવાનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી તંત્રનો વિરોધ કરવામાં આવ્યો હતો. શહેરની ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી VTETના જવાનો ટ્રાફિક પોઈન્ટ પર છેલ્લા કેટલાય સમયથી સેવા આપતા હતા અને પગારની માંગણીને લઈને છેલ્લા 2 દિવસથી તેઓ હડતાલ પર છે. અમે અત્યારે 4 દિવસથી આ લડત લડીએ છીએ, હડતાલ પર ઉતરી ગયા છે, પણ આ લોકો અમને કોઈ મળવા બી નથી આવ્યું કે અમને લોકોને ત્યાં બોલાવવામાં પણ નથી આવ્યા. અમે જ્યાં સુધી અમને આ લોકો જ્યાં સુધી કંઈ નિર્ણય નહીં કરે ત્યાં સુધી અમે હડતાલ પર જ ઉતરી રહીશું અને અત્યારે અમે લોકો ભૂખ્યા મરીએ છીએ, કારણ કે અમે લોકો ગામડેથી અહીંયા આવ્યા છે પણ આ લોકોએ કંઈ અમારું કોઈ વિચારતા નથી અને આ ખોટી ખોટી ધમકીઓ આપે છે. જે અમને લોકોને જે રૂમો રહેવા માટે આપી હતી એ બી આ લોકો ફોન કરીને કહે છે તમે પોઈન્ટ પર જાઓ ત્યાં તો અમારી રૂમો છોડી દો, ક્યાં તો તમે લોકો ઘરે જતા રહો.
આ લોકો આટલું બધું અમને હેરાન કરે છે તો બી અમે 3-4 દિવસથી મીડિયામાં અને બધે જાણ કરી છે, પણ અમારું હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. તો અમારે આગળ અમે આવી જ હડતાલ જારી રાખીશું જ્યાં સુધી આનું નિરાકરણ આવે નહીં ત્યાં સુધી. કોઈ સમાધાન માટે ઓફર, કોઈ સમાધાન માટે અમને ઓફર નથી કરી ને અમને કોઈ અત્યારે મળવા બી નથી આવ્યું. આજે આ 4th દિવસ છે. આજે તમે આ લડત આગળ ચાલુ રાખીશું જ્યાં સુધી અમારું કોઈ નિરાકરણ આવે નહીં ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખીશું. હાલ તંત્ર તેમની માંગ ન સ્વીકારતું હોય આજે જવાનો એકત્રિત થઈ દાંડિયા બજાર બ્રિજ રોડ પર ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. અમે પાછલા 4 દિવસે છે હડતાલ પર છીએ અને અમારે એટલું બધું તકલીફ હદ પાર વગર વધારી દીધી છે. અમારા જે છોકરાઓ ભાડે પર રહેતા હતા એમને ક્વાર્ટર આપ્યા છે, તો જે હડતાલમાં અમારી જોડે જોડાયા છે તો એમને ત્યાંથી કાઢવામાં આવે છે અને નહીં નીકળતા તો ત્યાં જઈને બેસી જાય છે. હજુ અમારા કેટલા છોકરાઓને ત્યાં જ રાખ્યું છે અને પોતે ત્યાં બેસી રહેતા. એવું કહેતા હતા કે તમે હડતાલમાં જશો તો તમને તાત્કાલિક રૂમો ખાલી કરવામાં આવશે. શું આર્થિક પરિસ્થિતિ તમારી? સર, અમે ઘરે દરરોજે લાવીને ખાવનારા માણસ છે. હવે પૈસા ના હોય કે છોકરાઓ કઈથી લાવવાના છે? અમે પોતે એવા છે, ગરીબ ઘરના માણસો છે, દૂર દૂરથી અહીંયા નોકરી કરવા આવ્યા છે, તો છતાં અમારે ઉપર આટલો અત્યાચાર કરે છે આ લોકો કે કશું સાંભળવા તૈયાર નથી. તરફથી કોઈ સમાધાનની ઓફર? ના સર, કોઈ સમાધાન નથી. ઉપરથી લઈને નીચે સુધી તક કોઈ અધિકારી અમારે સાંભળવા તૈયાર નથી અને ઉપરથી અમને ધમકી આપે છે, અમને દબાણ કરે છે કે તમે આ લોકો નહીં છોડાવો બધી વસ્તુ તો તમારે હજુ તમને હેરાન કરવામાં આવશે. ભારતીય બહુજન પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શહેરના અસંખ્ય ગામોમાં લોકોને ખાવાનું મળતું નથી, મજૂરી નથી અને ભૂખમરામાં સબળે છે, તેની તપાસ કરાવવા આજે ભારતીય બહુજન પાર્ટી દ્વારા કલેક્ટરને ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ અમે સૌ વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાંથી ભેગા થયા છીએ અને છેલ્લા અમુક વર્ષોથી જે એક પ્રકારનો વિકાસની વાતો થઈ રહી છે તો એ વિકાસ તો અમને કોઈ જગ્યાએ દેખાતો છે નહીં. આજે મોંઘવારી એવી માજા મૂકી છે કે સામાન્ય લોકોનું જીવવાનું બેકાર થઈ ગયું છે. રોજગારી નથી અને એક બાજુ કાયદાકીય વ્યવસ્થાઓ નથી કે અમને કોઈ સાંભળે. આજે અમારા વર્ગો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. એસસી એસટી ઓબીસીની આજે એવી હાલત છે કે જે એવી કફોડી હાલત છે કે એવી 1000 રૂપિયામાં આંગણવાડી બહેનો કે આશા વર્કરોને નોકરી કરવી પડે છે મહિનામાં. ફક્ત 1000 રૂપિયા વેતન એમને માસિક વેતન આપી રહ્યા છીએ. હવે આવા સંજોગોમાં કોઈ એવું પોતાનું ઘર ચલાવી બતાવે. હવે આજે એક વસ્તુ જુઓ કે ભાઈ જીઆઈડીસીમાં કંપની તો કે અમુક જ વર્ગની છે, સ્કૂલ કોલેજો તો કે અમુક જ વર્ગનો એમનો એ પર એક હથ્થું શાસન છે. સરકારી દવાખાના બગડી ચૂક્યા, સરકારી શિક્ષણ બગડી ચૂક્યું, સરકારી આરોગ્ય બગડી ચૂક્યું છે. તો આવા સંજોગોમાં એક બાજુ આવક નથી અને ખર્ચા વધતા જાય છે તો અમારે જીવવું કેમનું? બીજું કે આજે રાજકારણમાં પણ અમુક લોકોનો જ એક હથ્થું શાસન છે, અમને કોઈ પોતાનું પ્રતિનિધિત્વ મળતું નથી ને ઉપરથી વિકાસની વાતો થાય છે. હવે વિકાસ તો વિકાસ અમારો તો છે જ નહીં, તો અમુક જ જ્ઞાતિઓનો જો વિકાસ થવાનો હોય તો પછી અમને અમારા ટેક્સના પૈસાનો હિસાબ આપો. અમે બધા દેશના નાગરિકો છીએ અને અમે પૂરેપૂરો ટેક્સ ભરીએ છીએ તો એનો વિકાસ કોણ આપશે તે નક્કી કરો. અમે આ કલેક્ટર કચેરીએ આ બધાનો મુદ્દા ઊભા કરીને આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા માટે આવ્યા છીએ. વેસ્ટર્ન રેલવે દ્વારા રનિંગ સ્ટાફ, પાયલોટ્સ અને લોકો ગાર્ડ્સની કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે દ્વારા આજે રનિંગ સ્ટાફ, પાયલોટ, લોકો પાયલોટ અને ગાર્ડ્સની કોન્ફરન્સનું આયોજન મજદૂર સંઘની ઓફિસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મજદૂર સંઘના મહામંત્રી જેજી માહુરકર તેમજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ NFIRS એ સભા સંબોધી કર્મચારીઓને અપાયેલ લાભ વિશે સમજૂતી આપી હતી. આજ વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘને યહાં પે રનિંગ સ્ટાફ કી કોન્ફરન્સ રખી હૈ, ઉસમે બહોત અચ્છી સંખ્યા મેં લોકો પાયલટ્સ, અસિસ્ટન્ટ લોકો પાયલટ્સ ઓર ગાર્ડ સમ્મિલિત હુએ હૈ. હમ ઇનકો બતાના ચાહતે થે કિ જાતે વેતન આયોગ કી વજહ સે હમારી મુખ્ય માંગે જો થી ઇનકી કે પે ફિક્સેશન 14.29 કે હિસાબ સે હોના ચાહીએ, વો માંગ હમને ઇનકી મડવા લી ઓર વો હમારી ઉપલબ્ધિ હૈ. વૈસે હી ઇનકો દૂસરે લાભ જો દેને કે થે 30%, 75% કે વો સબ લાભ ભી હમને દિલવાએ. રનિંગ રૂમ હમ અમદાવાદ કા 70 સાલ પુરાના હૈ, તો હમારે કહેને પે પ્રોજેક્ટ મેં રનિંગ રૂમ જો હૈ 3 સાલ મેં અમદાવાદ મેં
नया रनिंग रूम खड़ा होगा जो कि सुंदर रनिंग रूम होगा वो हम देखेंगे, ठीक है। इसके साथ में इनके रेस रूल्स हमने देखे, इनको अच्छा रेस मिलना चाहिए रनिंग रूम में, इनको अलाउंसेस हमने दिलवा दिए, अलाउंसेस इनको मिलते हैं और इनका माइलेज अलाउंस का रेट हमने जो है 55% और जो 30% था वो हमने बरकरार रखाया। और ज़्यादा आप मैं यही कहूँगा कि ट्रेड यूनियन मूवमेंट अगर आज कहीं जिंदा है तो वो रेलवे में जिंदा है और रेलवे की वजह से ही सब जगह जब पे कमीशन हड़ताल का नोटिस देते हैं, जब पे कमीशन बैठता है और हम वी आर पे सेटर्स, हमारे बाद जब रेलवे कर्मचारियों का वेतन बढ़ता है तो पूरे हिंदुस्तान में स्टेट गवर्नमेंट में और कॉरपोरेशन में और पब्लिक सेक्टर में सब जगह वेतन बढ़ाया जाता है, ये हमारा बहुत बड़ा योगदान है। इसे बता देंगे एक्चुअली बुलेट ट्रेन की मैं इसलिए यहाँ पे क्रिटिसाइज करना नहीं चाहूँगा क्योंकि कल 6 अनाउंसमेंट हो गया है तो हमको उसका स्वागत करना चाहिए क्योंकि जापान के खर्चे पे जापान दे रहा है हमको, तो अगर ये शुरुआत हुई है तो अभी अहमदाबाद बॉम्बे के बीच में है, हो सकता है आने वाले समय में भविष्य में हम और बुलेट ट्रेन चलाएंगे, हम ज़्यादा दिल्ली से कलकत्ता चलाएं, दिल्ली बॉम्बे भी चलाएं, तो अभी हम उसका कोई क्रिटिसिज्म नहीं करेंगे, जब शुरू हो गई तब उसका स्वागत करेंगे। ડભોઈમાં વડોદરા જિલ્લા ભાજપા ડોક્ટર સેલ દ્વારા વિનામૂલ્યે સ્વાઇન ફ્લૂના ઉકાળાનું વિતરણ તેમજ હોમિયોપેથિક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું। વડોદરા જિલ્લા ભાજપા ડોક્ટર સેલના ડોક્ટર મોહનસિંહ તથા ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ડભોઈ એસટી સ્ટેન્ડ પાસે સ્વાઇન ફ્લૂની દવાઓ અને આયુર્વેદિક ઉકાળાનું વિનામૂલ્યે નિદાન કરી વિતરણ કરાયું હતું। 17મી તારીખના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડભોઈ નર્મદા મહોત્સવની પૂર્ણાહુતિ પ્રસંગે ઉપસ્થિત રહેનાર છે। આ જ દિવસે તેઓનો 68મો જન્મદિવસ હોય તેની ઉજવણી પણ થનાર છે। ડોક્ટર સેલ દ્વારા 68 સ્થળોએ વિનામૂલ્યે નિદાન કેમ્પ યોજી તેમજ 68,000 વ્યક્તિઓને સ્વાઇન ફ્લૂ પ્રતિરોધક ઉકાળો તેમજ હોમિયોપેથિક દવાઓનું વિતરણ કરવામાં આવનાર છે। આ પ્રસંગે ધર્મેશભાઈ પંડ્યા, વકીલ અશ્વિનભાઈ પટેલ, પ્રોફેસર સીએમ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ધારાસભ્ય બાલકૃષ્ણભાઈ પટેલ, ડોક્ટર જશભાઈ પટેલ, શશિકાંતભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા। નર્મદા ડેમનો લોકાર્પણ માટે પધારી રહેલા આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આવતીકાલે 68મો જન્મદિવસ છે। વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી એમના જન્મદિનને યાદગાર બનાવવા માટે અલગ અલગ કાર્યક્રમો આજે ડભોઈની અંદર અમે છેલ્લા 15 દિવસથી આયોજન કરી રહ્યા છીએ। વડોદરા જિલ્લાની ટીમ, વડોદરા ડૉક્ટર સેલ, વડોદરા જિલ્લા ડૉક્ટર સેલ અને ડભોઈ તાલુકા અને ડભોઈ શહેરની ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અત્યારે જી જાનથી આની અંદર લાગી ચૂકી છે। આજે જ સ્વાઇન ફ્લૂના ઉકાળાનું વિતરણ કરવામાં આવ્યું। અત્યારે જે ચોમાસાની ઋતુના કારણે જે સ્વાઇન ફ્લૂનો રોગ અત્યારે ચાલી રહ્યો છે તો એ ડભોઈના નગરજનોને ન થાય તે માટે સ્વાઇન ફ્લૂના ઉકાળાનું વિતરણ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લો, ડભોઈ શહેર અને ડભોઈ તાલુકા તરફથી આજે એ કાર્યક્રમ કરવામાં આવ્યો। અત્યારે યુવા મોરચા તરફથી એક ખાસ નરેન્દ્રભાઈને તેમના જન્મદિનની શુભેચ્છા આપવા માટે એક 68 ફૂટ લાંબુ એક મોટું અમે બેનર બનાવ્યું છે જેની અંદર ડભોઈ શહેર અને નગરના સૌ નગરજનો એમને શુભેચ્છા એમાં પાઠવશે। જે તદઉપરાંત અત્યારે સેવા વસ્તીની અંદર સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ અમે રાખવામાં આવેલો છે। ડભોઈમાં નર્મદા મહોત્સવની પૂર્ણાહુતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ડભોઈના અનેક વિસ્તારોને રોશનીથી શણગારી દેવામાં આવ્યા છે। સંસ્કારી નગરી દર્ભાવતી હાલ ડભોઈ તરીકે જાણીતી, જેને નર્મદા મહોત્સવના અવસર અને નર્મદા યોજનાના ડેમને ભારતને લોકાર્પણ કરવામાં આવનાર છે। ડભોઈની પવિત્ર અને સંસ્કારી નગરીએ ઐતિહાસિક કિલ્લાઓ તરીકે જાણીતી છે, તો જ આ પવિત્ર ધરતીને ડભોઈના આંગણે જ્યારે નર્મદા મહોત્સવની ઉજવણી પૂર્ણાહુતિ ડભોઈમાં કરવામાં આવશે ને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવનાર છે,
ત્યારે અવસરને વધાવી લેવા માટે ડભોઈની અને તાલુકાની જનતા ખૂબ આનંદ ઉત્સાહ અને ઉમંગમાં આવી ગઈ છે. આવી આ ધન્ય ઘડીની સ્મૃતિઓ રાખવા માટે ડભોઈ નગરની સરકારી ઓફિસો, ઐતિહાસિક નગરના ઐતિહાસિક ચાર કિલ્લાઓ અને ટાવરને રોશનીથી શણગારી દેવામાં આવ્યું છે. ડભોઈમાં આપણા પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે, તેથી ડભોઈને દુલ્હનની જેમ શણગારી છે. ડભોઈની ચારે ચાર ભગોળો પણ દુલ્હનની જેમ શણગારી છે અને સેવા સદન, નગરપાલિકા બધું જ પણ એવી રીતે શણગારી છે, તે બધું અમે અહીંયા આગળ જોવા માટે આવે છે. આજુબાજુના ગામડાઓમાંથી પણ લોક ટોળા જોવા માટે આવી રહ્યા છે અને ડભોઈમાંથી પણ બધા જ લોકો, નાના મોટા, ઘરડા, જુવાન, બધા તમામ લોકો અહીંયા જોવા માટે આવે છે અને ખૂબ જ માનવ મેદની ભેગી થઈ છે અને બધા ખૂબ જ સારી રીતે બધું જુએ છે અને આનંદ માને છે. ડભોઈની ચારે ચાર ભગોળોને શણગારી છે તે જોયું, સેવા સદન જોયું અને અહીંયા કોલેજ પર જે મંડપ બનાવ્યો છે તે બધું અમે જોયું છે અને અંગડીથી જતા રસ્તામાં પણ બધે શણગારેલું જ છે. અમારી ભગોળ, ટાવર બધું દુલ્હનની જેમ શણગારેલું છે, એ બધું જ અમે ત્યાંથી જોયું છે. દિવાળી કે ઈદ હોય ત્યારે જોયું જ ખરું? ના ના, કશું પણ અમે આવું જોયું જ નથી. આવું કોઈ દિવસ હજુ શણગારેલું જોયું જ નથી, આ પહેલી વાર જ જોયું છે અને આવી જ રીતે અમે વારંવાર આવું જોઈએ એવી અમે આશા રાખીએ છીએ અને પીએમ સાહેબ અમારે ત્યાં આવે વારે વારે એવી અમે શુભેચ્છા રાખીએ છીએ. વિશેષ કરીને હીરાપાગોડના કિલ્લાને તો 3D પ્રોજેક્શનની ઇલેક્ટ્રોનિક સિસ્ટમથી કિલ્લાને લાઇટિંગ કરવામાં આવી છે અને લાઇટિંગની સાથે જ 6 મિનિટની ફિલ્મ કિલ્લા ઉપર બતાવવામાં આવે છે, જેમાં સ્વચ્છ ભારતના સંદેશો બતાવવામાં આવે છે, તેમજ નર્મદા પ્રોજેક્ટની ફિલ્મ પણ બતાવવામાં આવી રહી છે. આ 3D પ્રોજેક્શન સિસ્ટમ 3 દિવસ સુધી બતાવવામાં આવનાર છે. નગરના લોકો નગરની નવી શણગારેલ દુલ્હન જેવી રોશનીને દેખવા માટે રાત્રે નીકળી પડે છે અને નગરમાં જાણે કે દિવાળીનો ઉત્સવ કે ઈદનો મહોત્સવ ચાલતો હોય તેવું વાતાવરણ ઊભું થઈ ગયું છે. ગર્વની વાત છે કે દરેક ભાગોળ ને જે ચાર ભાગોળ છે એને એકદમ સરસ રીતે લાઇટિંગ કરેલું છે. જિલ્લા સેવા સદન ને, PWD ઓફિસ તેમજ કચેરીઓ, પોલીસ સ્ટેશન બધાને એટલું સરસ શણગાર્યું છે. તમે ખરેખર અહીં આવીને એવું ફીલ કરી રહ્યા છે કે ઇટ્સ ધ ઇમેઝિંગ ફોર ઇટ્સ ધ જસ્ટ ઇમેઝિંગ, કેમ કે ડભોઈને આ રીતે ફર્સ્ટ ટાઈમ અમે જોઈને અમે પોતે શોક છે કે વેરી ગુડ. એકદમ દુલ્હનની જેમ જ્યારે ડભોઈનો ફર્સ્ટ ટાઈમ આ ચહેરો અમે જોઈ રહ્યા છીએ અત્યાર સુધીનો, કે ડભોઈને ફર્સ્ટ ટાઈમ આટલું બધું લાઇટિંગ કરેલું છે. ગોધરામાં ડોક્ટરના મોવાડા પાસે મોડી રાત્રે ST બસ પલટી ખાઈ જતા 16 મુસાફરો ઘાયલ થયા હતા. દાહોદથી ટંકારા તરફ જતી ST બસ મોડી રાત્રે ગોધરા તાલુકાના ડોક્ટરના મોવાડા પાસે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં બસમાં સવાર 16 મુસાફરોને ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને 108 અને વાવડી ટોલનાકાની ઇમરજન્સી વાન દ્વારા સારવાર અર્થે ગોધરાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બસ દાહોદથી ટંકાર તરફ જઈ રહી હતી તે સમયે ડોક્ટરના મોવાડા પાસે ચાલકે સ્ટિયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. બસમાં 27 જેટલા મુસાફરો સવાર હતા. અકસ્માત બાદ ડ્રાઈવર ઘટનાસ્થળેથી ફરાર થઈ ગયો હતો. અમે ગોધરાથી મોરબી જતા હતા, ડોક્ટરના મોવાડા પાસે પલટી ખાઈ જઈને ડ્રાઈવર પીધેલો હતો. બરાબર ફાસ્ટ ગાડી આખતો હતો, 70-70-80. ગાડી આખી પલટી મારી, પલટી મારી દીધી. ડ્રાઈવર પાકી ગયો. બસ અકસ્માતને લઈને કંડક્ટરે ચોંકાવનારું નિવેદન આપ્યું હતું. ST વિભાગના અધિકારીઓ અને ડ્રાઈવરના આંતરિક કકળાટના કારણે ડ્રાઈવરે બસને તેજ ગતિએ હંકારી હતી, જેના પગલે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સમયે બસની ગતિ 80-90 સ્પીડમાં હોવાનું કંડક્ટરે જણાવ્યું હતું. જે વધારાની ટ્રીપ મરાવતા હતા આ લોકો બળજબરીથી, ડ્રાઈવર ના પડતો તો મારે આટલેથી ઝાલોથી ટંકારા સુધી જવું છે 500 કિલોમીટર, એટલે મારેથી ના જઈ શકાય એમ. પણ એ લોકો કે તમારે જવું જ પડશે, કે બસોને બસ ના હતી એટલે બીજી જે કાલાવાડ ફરે છે એને એક ટ્રીપ મારવાની, એને બદલે તું માર લે એવું કહેતા હતા એ લોકો. જે હવે કેટલી સ્પીડમાં તે કાંટો તો બતાવતો નહોતો, અંદાજ હતો કે લગભગ 80 ઉપર હતી, લગભગ 80-90 આસપાસ હતી. પણ એને સ્ટેરિંગ એ ગુમ આમ વાળ્યું જ નહીં, ગુમાય એમ સીધી જ જવા દીધી એટલે ખાડામાં પડી ગઈ.
જ્યારે ડ્રાઈવર નશાની હાલતમાં બસ હંકારતો હોવાનો આક્ષેપ કર્યો હતો. પલટી ખાય છે બસ. કેવી રીતે સાહેબ ખબર નહીં, ડ્રાઈવર પીધેલો તો કોઈ ખબર નહીં, પણ પલટી ખાય છે રસ્તા પર. ગાડી સ્પીડમાં હતી? હા સ્પીડમાં હતી, ફૂલ સ્પીડ હતી. દર્શક મિત્રો, સમય થઈ ગયો છે નાનકડા વિરામનો, જોતા રહો ડીએન ટીવી. ચાદી ઉત્સવ યા તહેવાર, લિજ્જત પાપડ હો હર બાર, કરમ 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 કરમ, મજેદાર લિજ્જતદાર, સાત સ્વાદ મે લિજ્જત લિજ્જત પાપડ. ખાદી ઓર ગ્રામ ઉદ્યોગ કમિશન દ્વારા માન્ય શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ કા के तो रंग बदलते हैं, नए नए पहनावे आते हैं, साड़ी शरारा की, ड्रेसेस या चोली की, या बाथो ड्रेस मटेरियल की. श्री लक्ष्मी हॉल पसंद है घर घर की. ओम इंटीग्रेटेड मेडिकल एंड रिसर्च सेंटर और ओम हेल्थ रिसोर्ट, एक ऐसा सेंटर जहां आसान तरीकों से होता है अस्वस्थ शरीर स्वस्थ. शरीर को खोखला करने वाली और कई रोगों को न्योता देने वाली बीमारी डायबिटीज का इलाज होता है योग, मेडिटेशन, डाइट और लाइफस्टाइल मैनेजमेंट से. यानी बिना दवाओं के डायबिटीज से निजात पाओ. Thoroughly enjoyed every moment of it, and for the last 3 days my sugar is absolutely normal, in the range, within the range, without any medication. Sugar pehla minimum 500-400 ni aaspas rehti thi, પણ અહીંયા આવ્યા પછી સુગર પણ ઓછી થઈ ને ઇન્સ્યુલિન એકદમ સારી રીતે ઓછું થયું છે. ઓર સોરિયાસિસ, એલર્જી, સફેદ દાગ, સ્કિન કી કઈ બીમારીઓ કા ઇલાજ આયુર્વેદ ઓર હોમિયોપેથી કે વિશેષજ્ઞ અનુભવી ડોક્ટરો દ્વારા. જરૂરી ઇલાજ કે લીએ પંચકર્મ કી સુવિધા ભી ઉપલબ્ધ. હોસ્પિટલ ઓમ હેલ્થ રિસોર્ટ, જાફરપુરા, રસુલાબાદ ગાંવ કે પીછે આજવા રોડ, વડોદરા. 4942631-5845-9909-4921. ઓમ હેલ્થ રિસોર્ટ આજવા ફનવર્લ્ડ કે પીછે વાગોડિયા, વડોદરા. 4940811-8136. Reach us to reach Canada. Yes, Canada is calling you. Visit Kanan International Private Limited. Achieve your dream. A renowned name for student visa, immigration, PR with experience of 15 years. Tie-ups with 51 colleges and universities in Canada. And more than 2,000 visas successfully processed. Visit Kanan International and fly to Canada, your dream destination. Kanan International Private Limited, Kanan House, Deving, Second Floor, Trident Mall, Race Course Circle. Hey bhai, zara dekho to, tanki hi nahi, cooler bhi, drum hi nahi, gamle bhi, ghar mein hi nahi, bahar bhi. Hey bhai, jidhar dekho, har taraf, Aedes machhar, ghade mein, tire mein, dibbe mein, pyaale mein, har jagah panapta hai. डेंगू और चिकनगुनिया का मच्छर साफ पानी में ही पनपता है. ड्रम, कूलर आदि को हर सप्ताह साफ करें. कोई भी चीज जिसमें पानी जमा हो सके इधर उधर न फेंकें. प्यारे और सालत में बचाव ही एक रास्ता है. વર્ષોથી વપરાય છે, વર્ષો સુધી વપરાશે, શું કામની ચીજ ને લોકો હશે હશે ખાશે.
લસ્સી સુગમની, મઠો સુગમનો, સુગમનો ચોકોબાર, ગુલાબ જાંબુ, મલાઈ પેંડા, બરફી પહોંચે દ્વારે દ્વાર. આઈસ્ક્રીમ સુગમનો, શ્રીખંડ સુગમનો, સુગમની કાજુ કતરી, કાજુ અંજીર રોલ સુગમનો. દિવાળી હોય કે હોળી, હોય ઈદ કે હો ક્રિસમસ, સુગમની મીઠાઈ ખાઓ, મસ્તીમાં આવી જાઓ. બરોડા ડેરી, સુગમનો ટેસ્ટ બેસ્ટ. इंटीग्रेटेड मेडिकल एंड रिसर्च सेंटर और ओम हेल्थ रिसोर्ट, जहां होता है मानसिक बीमारियों का इलाज बिना दुष्प्रभाव के. बेचैनी, अनिंद्रा, मानसिक तनाव, पढ़ाई का स्ट्रेस, कमजोर याद शक्ति, चिड़चिड़ापन, निराशा, शराब एवं ड्रग्स की बुरी आदत, आपराधिक और आत्महत्या की मानसिकता जैसी कई मानसिक बीमारियों का वैज्ञानिक और भारतीय परंपरा द्वारा प्रस्थापित आयुर्वेद, पंचकर्म, होम्योपैथी द्वारा इलाज. मेरा काफ़ी सारे वेडाविट्स था जो कि बहुत सारे सालों से डेवलप हो गया था. तो मैं वहाँ पे जब वेसेट में रिसर्च किया तो मुझे ओम रिसर्च के बारे में मालूम पड़ा. धीरे धीरे ये सब चीज़ें छोड़ भी दिया. फिर मैंने 15-20 डेज ट्रीटमेंट भी लिया तो अभी मेरे को बहुत ही अच्छा फील हो रहा है. ओम इंटीग्रेटेड मेडिकल एंड रिसर्च सेंटर सिटी क्लिनिक है 14 सुधानगर, लाल पैथ लेप के पीछे, चॉकलेट रूम लैन, चेतलपुर रोड, फडोदरा. ओम हेल्थ रिसोर्ट जाफरपुरा, रसूलाबाग गांव के पीछे, आजवा रोड, पड़ोतरा. संपर्क करें 9426315845 या फिर 9909994921. विराम बाद आपनो पुनः स्वागत छे. પાદરા તાલુકાના થિકરિયા મઠ ગામના રહીશો દ્વારા પાદરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાદરાના થિકરિયા મઠ ગામે છેલ્લા ઘણા સમયથી રોડની સમસ્યા હોય અને ગામમાં રોડ રસ્તા ન હોય, જેના કારણે ગામના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ને વરસાદને કારણે થોડા સમયથી કાચા રસ્તાઓ પર મસમોટા ખાડા પડી ગયા હોવાથી ગામના રહીશોને મોટી મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે. સાથે ગામની અંદર 2-3 ટ્યુબવેલ નાખવામાં આવ્યા છે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા પાણીની લાઈનો જ ન નખાતા લોકો સુધી જે તે ટ્યુબવેલનું પાણી પહોંચતું નથી ને લોકોને પાણી માટે વલખા મારવા પડે છે અને ગંદા પાણીના રોજિંદા કામમાં ઉપયોગ કરવામાં વારો આવે છે, જેના કારણે બીમારી ફેલાવવાનો પણ ભય રહ્યો છે. ત્યારે રોષે ભરાયેલા ગામના લોકોએ પાણીની લાઈન તેમજ રોડ રસ્તા બાબતે આજે પાદરા તાલુકા પંચાયત ખાતે પાદરાના તાલુકા વિકાસ અધિકારીને આવેદન પાઠવી વહેલી તકે પાણીની લાઈન તેમજ રોડ બને તે વિશે રજૂઆત કરી હતી. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા થિકરિયા મઠના રહીશોને ટેકો આપી જણાવાયું હતું કે જો વહેલી તકે આ કામ કરવામાં નહીં આવે તો આ પાર્ટી દ્વારા તેનો સખત વિરોધ કરવામાં આવશે અને આંદોલન પણ કરવામાં આવશે. ત્યાં કોઈ જાતનો વિકાસ જ નથી, રોડ રસ્તા નથી. વારંવાર મૌખિક રજૂઆત આ લોકોએ કરેલી છે ગામના લોકોએ, તો રોડ રસ્તા છે નહીં, ખાડા પગડા રોડ છે, તમે 108 પેસી નથી શકતી ને ત્યાં આગળ તમે આઈને જોશો તો એટલી બધી ગંદકી છે કે હદ વગરની ગંદકી છે. પાણીના ટ્યુબવેલ બાંધેલા છે, પાણીના ટ્યુબવેલ તમે ત્યાં સરકારશ્રીના ખોટા જ પૈસા ત્યાં આગળ વેફળાયા છે. એ પાણીની લાઈનો નાખવામાં આવે અને શુદ્ધ પાણી મળી રહે એટલા માટે અમે એક આવેદનપત્ર આપ્યું છે કે વહેલામાં વહેલી તકે ઇલેક્શન પહેલે આ કામ પાસ થઈ જવા જોઈએ. ઓકે, નર્મદા મહોત્સવની પૂર્ણાહુતિ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી ડભોઈ ખાતે થનાર હોય સમગ્ર શહેરને અત્યંત સુંદર રોશનીઓથી શણગારવામાં આવ્યું છે, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલ અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને જ કોઈ જ પ્રકારનો સાજ શણગાર કરવામાં આવ્યો નથી. 17 સપ્ટેમ્બરના રોજ ડભોઈમાં નર્મદા મહોત્સવની પૂર્ણાહુતિ થનાર છે, તેમાં સરદાર સરોવર બંધનું લોકાર્પણ થનાર છે. આ દિવસે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો 68મો જન્મદિવસ હોય ભવ્ય મહોત્સવ અને જન્મોત્સવની ઉજવણી કોલેજ મેદાન ખાતે થનાર છે. આ મહોત્સવને ભવ્યથી ભવ્ય બનાવવા માટે ડભોઈની ઐતિહાસિક ઇમારતના દરવાજાઓ, સરકારી ઇમારતો, ઐતિહાસિક ટાવર અને પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને LED લાઇટથી અદ્યતન રીતે શણગારવામાં આવી છે.
પણ વડોદરી ભાગોળ પાસે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અને રંગ ઉપવન પાસે ગરીબોના મસીહા અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની કોઈ જ અગમ્ય કારણોસર સજાવટમાંથી બાકાત કરી દેવામાં આવ્યા છે, જેના કારણે સરદાર પટેલ અને બાબા સાહેબ પ્રેમીઓમાં તર્ક વિતર્ક અને નારાજગી પ્રવર્તે છે. આ બંને પ્રતિમાઓને નહીં સંગારાતા અને અંધારામાં રખાતા કોંગ્રેસ મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દલિત આગેવાન સોનલબેન સોલંકીએ જણાવ્યું હતું કે નર્મદા બંધ જેમના નામ સાથે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ જોડાયેલું છે તેઓની પ્રતિમાને આ રીતે અંધારામાં રાખવા પાછળનું કારણ કયું હશે તે સમજાતું નથી. હું દલિત આગેવાન તરીકે જે 17 તારીખે વડાપ્રધાન અહીં આવી રહ્યા છે તો આ ડભોઈમાં જે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, 4 ભગોડો, સરકારી કચેરીઓ બધું સજાવવામાં આવ્યું છે અને અહીં જે પ્રોગ્રામ રાખ્યો છે વડાપ્રધાન આવી રહ્યા છે તેની નજીક જ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે અને થોડેક આગળ સરદાર વલ્લભભાઈની પ્રતિમા છે. તો આખું ડભોઈમાં આ રીતે જો કરોડોનો ખર્ચો કરીને સજાવવામાં આવે તો શું એમને આ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને કોઈ સજાવટ નથી કરી અને સરદાર વલ્લભભાઈની પ્રતિમાને બી સજાવટ નથી કરી? અને બીજું એવું છે કે જે સરદાર વલ્લભભાઈના નામે આ લોકો અહીં આવી રહ્યા છે તો એ પોતાનો રોટલો શેકવાઈ રહ્યા છે સરદાર વલ્લભભાઈની પ્રતિમાને એ ભૂલી ગયા છે અને બીજું બધું ધ્યાનમાં આવે છે તો શું એમનો પોતાનો જ રોટલો શેકે છે? અને જે સરદાર વલ્લભભાઈ પટેલ આપણે અહીં નર્મદા ડેમનું પાયો નાખનારા સરદાર વલ્લભભાઈ છે તો એમને જ ભૂલી જાય તો આ બાબતે અમે બહુ ઘણું દુઃખ થયું છે અને દુઃખ વ્યક્ત કરીએ છીએ. તો તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતભરમાં 84 જેટલા નર્મદા રથ નીકળ્યા તેમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલની છબી મૂકવાનું મુનાસિફ નથી માન્યું, જેના કારણે દલિતોમાં અને સરદાર પ્રેમીઓમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે. હું ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિ સંગઠન મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જણાવું છું કે ડભોઈ ખાતે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમની જન્મ જયંતિ ઉજવવા માટે અને નર્મદા યોજનાને પૂર્ણ જાહેર કરવા માટે પધારવાના છે. હું એમનું સ્વાગત કરું છું. આ યોજના, આ જે પ્રસંગ છે એમાં લગભગ 30-35 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. ડભોઈ ખાતે સેવા સદન છે, હીરા ભાગોળ છે, બધા કિલ્લાઓ શણગારવામાં આવ્યા છે, બધી કચેરીઓ શણગારવામાં આવી છે, પરંતુ આપણા ભારતના બંધારણના ઘડવૈયા એવા આંબેડકર સાહેબ અને જેને આ સરદાર સરોવર યોજના જેનામાં વિચાર આવ્યો હતો અને એના જેના વખતે આ પાયો મંજૂર કરવામાં આવ્યો તેવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને પ્રતિમા ઉપર અમને બિલકુલ કોઈ ખર્ચો કરવામાં આવ્યો નથી, કોઈ શણગારવામાં આવી નથી. જાણી જોઈને આ કૃત્ય કરવામાં આવ્યું એવું મારું માનવું છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આ લોકો જે નર્મદા રથ ફેરવ્યો છે તેમાં પણ એમનો ફોટો મૂકવાયો. પોતાની નરેન્દ્ર મોદીની પોતાની પ્રસિદ્ધિ પાછળ જ એ રચ્યા પચ્યા એવું મારું માનવું છે. ગોધરા ખાતે યુવા રોજગાર નોંધણી અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ યુવાનોએ નોંધણી કરાવી હતી. જિલ્લા કોંગ્રેસ દ્વારા ગોધરા ખાતે યુવા બેરોજગાર નોંધણી અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પ્રમુખ સહિતના કોંગી નેતાઓએ યુવા બેરોજગાર નોંધણીમાં જોડાયા હતા, જ્યારે આ નોંધણી કાર્યક્રમમાં 500 ઉપરાંત શિક્ષિત બેરોજગારોએ નોંધણી કરાવી હતી. ધોરણ 12 શિક્ષિત બેરોજગારને 3,000, ગ્રેજ્યુએટને 3,500, પોસ્ટ ગ્રેજ્યુએટને 4,000 રોજગારી ભથ્થું આપવાનો દાવો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. આ સાથે નોંધણી માટે ટોલ ફ્રી નંબર પર વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસનું બેરોજગારી ભથ્થું ક્યારે કેટલા વિદ્યાર્થીના પોકેટમાં આવે છે તે તો આગામી સમય જ બતાવશે. આજે વિકાસના નામે વાતો કરતી ભારતીય જનતા પાર્ટી યુવા વર્ગ માટે કોઈ વિચારતી નથી અને જેને કારણે સમગ્ર રાજ્યમાં શિક્ષિત બેરોજગારોનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. આજે સમગ્ર ગુજરાતમાં 40 લાખથી ઉપરાંત બેરોજગાર યુવાનો છે. પોતાના મા બાપ પેટે પાંટા બાંધી અને પોતાના બાળકોને ભણાવે અને આટલી મજૂરી કાર્ય કરી અને મહેનત કરે તેમ છતાં પણ રાજ્ય સરકાર આવા યુવાનો પ્રત્યે, એમની નોકરી પ્રત્યે કોઈ વિચારતી નથી. પાદરા કોંગ્રેસ સમિતિના કાર્યકરો દ્વારા બેરોજગાર નોંધણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી હોય ત્યારે તમામ રાજકીય પક્ષોની ગતિવિધિ વધી ગઈ છે, ત્યારે રાજ્યભરમાં કોંગ્રેસ દ્વારા બેરોજગાર યુવાનોની નોંધણી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે પાદરા શહેરમાં નવા એસટી ડેપો પાસે કોંગ્રેસી આગેવાનોએ અભિયાન હાથ ધર્યું હતું.
વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ અર્જુનસિંહ પઢિયારે રાજ્ય સરકાર પર પ્રહારો કરીને યુવાનોની પડખે કોંગ્રેસ ઊભું રહેશે તે માટે આ અભિયાન હાથ ધરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા યુવા રોજગાર અભિયાનની શરૂઆત કરવામાં આવેલી છે, જે દર્શાવે છે કે 22 વર્ષના ભાજપના શાસનમાં યુવાનો બેરોજગાર છે, જેના કારણે જ ના છૂટકે કોંગ્રેસ પક્ષ દ્વારા આ બેરોજગાર નોંધણી પ્રક્રિયા આજથી ચાલુ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં યુવા રોજગાર માટે નોંધણી પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જે અંતર્ગત આજરોજ પાદરા શહેર અને તાલુકાના યુવાનો માટે જો બેરોજગાર છે તેમના માટેની નોંધણી પ્રક્રિયા અહીંયા શરૂ કરવામાં આવી છે, જેમાં અમને પાદરા શહેર અને તાલુકામાંથી ખૂબ જ અત્યંત સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અને અમે કોંગ્રેસ પક્ષ તરફથી એવું કમિટમેન્ટ આપી રહ્યા છીએ કે આગામી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ એ સરકાર બનાવી રહી છે, જેમાં ગુજરાતના બેરોજગાર યુવાનો છે જેમની નોંધણી પ્રક્રિયા આજે થશે, તેઓને અમે ધોરણ 12 પાસ હશે તેઓ બેરોજગાર હશે તો તેઓને રૂપિયા 3000 બેરોજગારી ભથ્થું આપવામાં આવશે, ગ્રેજ્યુએટ હશે તેઓને 3500 રૂપિયા અને પોસ્ટ ગ્રેજ્યુએટ હશે તેઓને અમે 4000 રૂપિયા માસિક ભથ્થું આપવા માટે કોંગ્રેસ સરકાર બંધાયેલી છે, જેના ભાગરૂપે આજરોજ અહીંયા નોંધણી શરૂ કરવામાં આવેલી છે. સમાચાર સમાપ્ત કરતા પહેલા ફરીથી એક નજર આજના મુખ્ય સમાચારો પર. શહેરની વિવિધ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તણૂક થવા બાબતે શહેર શિવસેના દ્વારા ડીઓને આવેદન પાઠવાયું. વોર્ડ નંબર 9માં પ્રાથમિક સુવિધાના અભાવને લઈ સ્થાનિક મહિલાઓ દ્વારા કડાયો મોરચો. સૌથી મોટું અને વજનદાર પોર્ટ્રેટ સ્ક્રૂ વડે બનાવી શહેરના હરિઓમ ગુર્જરે સર્જ્યો વર્લ્ડ રેકોર્ડ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારો. આવતીકાલે નવા સમાચારો સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી ડીએનટીવી પરિવારની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.